હેલો ફ્રેન્ડ્સ, તો આજે મારા 1000 સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ ગયા છે. તો આજે હું તમારી સાથે સ્પેશિયલ મેક્રોની પાસ્તાની રેસીપી શેર કરવાની છું. તો અહીંયા મેં એક તપેલીમાં પાણી ઉકાળી લીધેલું છે. તેનામાં મેં 250 ગ્રામ જેટલા મેક્રોની એડ કર્યા છે અને તે ચોટે નહીં તેના માટે મેં તેલ 1 પડી જેટલું એડ કર્યું છે અને 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો અહીંયા આપણે મેક્રોની પાસ્તાને બરાબર બાફી લઈશું. તો અહીંયા એક સાઈડ પર આપણા પાસ્તા બફાય ત્યાં સુધી આપણે તેનો મસાલો રેડી કરી લઈશું. તો અહીંયા એક કઢાઈમાં મેં 3 થી 4 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલને બરાબર ગરમ થવા દઈશું. હવે તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેનામાં આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. આદુ લસણની પેસ્ટને એડ કર્યા બાદ આપણે તેને બરાબર શેકી લેવાની છે. જો આ રીતે તમે મેક્રોની બનાવશો તો પરફેક્ટ બહાર જેવો જ ટેસ્ટ આવશે. તો અહીંયા મેં 2 ઝીણી ડુંગળી સમારીને લીધેલી છે. ડુંગળીને પણ આપણે બરાબર શેકી લઈશું. અહીંયા મેં ઝીણી સમારીને લીધેલી છે. જો તમારે તેની લાંબી ચિપ્સ કરવી હોય તો એ પણ કરી શકો છો. ત્યારબાદ તેનામાં મેં 2 લીલા મરચાં સમારીને નાખ્યા છે અને 2 ટામેટાં ઝીણા સમારીને એડ કર્યા છે. ટામેટાથી આપણા મેક્રોનીમાં એકદમ ખટાશ અને સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા બધું જ બરાબર આપણે શેકી લેવાનું છે. ત્યારબાદ તેનામાં થોડા મસાલા એડ કરીશું. તો મસાલામાં મેં અહીંયા મીઠું લીધેલું છે સ્વાદ પ્રમાણે અને જે મેક્રોનીનો પાસ્તાનો મસાલો આવે છે તે લીધેલો છે. ત્યારબાદ તેનામાં રેડ ચીલી સોસ એડ કર્યો છે. અહીંયા મેં રેડ ચીલી સોસ તીખાશ વધે એ રીતના લીધેલો છે. ત્યારબાદ અહીંયા મેં સોયા સોસ લીધેલો છે 1 ચમચી જેટલો. હવે બધું જ બરાબર મિક્સ કરીને થોડીવાર તેને શેકાવા દઈશું. તો અહીંયા મેં બધા મસાલા એડ કર્યા બાદ અહીંયા 1 ચમચી જેટલો મેં લાલ મરચું પાવડર નાખ્યું છે અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. આનાથી તમારો કલર પણ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે બધું જ આપણે બરાબર મિક્સ કરીને તેને 5 થી 10 મિનિટ માટે શેકી લઈશું. હવે તેનામાં મેં અહીંયા જે પાસ્તા બાફીને રેડી કર્યા છે તેનું પાણી જે બાફેલું હતું તે મેં થોડું કાઢી લીધેલું અને તે એડ કર્યું છે, જેથી આપણા મસાલા પણ શેકાઈ જશે ને તેનામાં પાસ્તાનો ફ્લેવર પણ સરસ આવશે. ત્યાર પછી આપણે તેનામાં બાફેલા પાસ્તા એડ કરી દઈશું અને તેને કમ્પ્લીટલી મિક્સ કરી લઈશું. આ રીતે પાસ્તા બનાવવાથી અને થોડા ઘરના મસાલા એડ કરવાથી પાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ બહાર જેવા બનીને રેડી થાય છે. તો આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણા પાસ્તા બરાબર પરફેક્ટલી મિક્સ થઈ ગયા છે. હવે તેનામાં થોડા ધાણા એડ કરી દઈશું. ધાણા એડ કરીને ફરીથી આપણે મિક્સ કરી લઈશું અને તેને 5 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું, જેથી આપણા ધાણાનો મસાલાનો બધો જ ફ્લેવર પાસ્તામાં પરફેક્ટલી આવી જાય. તો અહીંયા પાસ્તાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવ્યો છે અને તેનો કલર પણ પરફેક્ટ આવ્યો છે. જો તમને મારા વિડીયોની રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પ્રેસ કરજો બેલ આઇકોન, જેથી તમને મારા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. થેન્ક્સ ફોર વોચિંગ.